વેળાએ ખમા ઘૂસું હોય આવનાર જનાર ઉઠનાર બેસનાર મારા ચેહરભાઈના ગોગાના મારા મેમઈ શિવોતરના ભરપૂર દરેક મારા જોગણી વિહત મેળવી મારા જબુના રોંગ ભલાય ખમા બેસ જેની જેવી આશા છે જેવી તમારી નોંધીમાં વાતો પડી છે મારા દીવાનો ભરપૂર એવું કહેલો છે વાયડ પીરા નાથુના માટે શિફા જવાની અમીર વિહાની માતા આ વેળાએ પૂછું આશા તમારી ભરપૂર નીકળ છે એવું મારા દેવના ભગવાન કહેશું પણ શાહ હું કહેતા હરિવેગા હરતા કરતો રોમ છે હું નહીં મારો ભગવાન જબરો છે રમેશ મારો શિવજી જબરો ભગવાન તમને ભૂસા પેટ ઉઠાડે છે પણ ઊંઘવા દેતો એટલે પરમાત્મા એ દરેકના નસીબમાં દરેકના કર્મમાં જે લખ્યું છે એ તમારે પણ વધારાનું તમે કરો છો તમારા કર્મે લખાય છે કોઈ દેવ તમને નહીં નડતા પણ તમે આડા કરીને બધા એકબીજા નડો છો આવું મારા દેવના પ્રભુ કેસો હું મારા મઢમાં બેઠી હું તમે દીવા કરીને શાંતિ રહેતા હું નડવા આવું પણ તમે ઓગળ્યું કરો આમથી ઓમ ને ફેર એક થઈ દો મારા દેરાને બે બાજુ ધોકા લેવા પડે તો ભગત ની ચહેર બોલું પાવડિયા જેડી નો હું હમુના રજાનું તેરું મારી સગળી જભાન મજા પૂછું તમારો એક જ મજાઓ પણ જો રોમ અંદર હાલવા દેતો હોય અને બે શબ્દ કહેવા દેતો હોય છે રમેશિયા હવે આમ કે નહીં નવું છે હતા નહીં નવું છે લે ભાઈ તારું લે મેં હું મારા દેવના ભગવાન કહેતા છે હું ઉત્તર દેશની માતા છું મારા દેવના પ્રભુ ખમા કહી રહ્યા છે ભરવાડનો છોકરો છે જો દોડીને મારા મળ્યા આવ્યો છે મારા ચેહરભાઈના ગોગાના મારા મેમઈ શીખ્યો તો જોગણી વિહત મેળવી મારા જહુના મારા રાપડીના રોમ એવું કહી ગયા કે દોડી દોડી દોડીને તું થાચી ગયો તારા કર્મો દીવો મુંબઈ એવું કે હશે હું વેળાએ મુંબઈ હાજર છું પણ મારા માતાના ભગવાન એમ કે છે એક હાથે હાલે ને બીજા હાથે દેરું લઈ લે છે રૂપિયો કમો હવા રૂપિયો જતો રહેશે શરૂઆત ધંધો કરો એટલે 100 મહિના કમ્પ્લીટ 7મા મહિને બ્રેક મારી દે ભાઈ ઉભા થવા દેતો નહીં આવું ભગત પણ તું વૈધી નજર કરતી છું તારા ભરવાડના ઘરમાં જો નાપે છું મારું નામ છે વેળાની માતા બોલ કેવા છો તમે પરમાર લે તારા ભરવાડના ઓગણે તારા પરમારના ઓગણે ઓટો મારી તું મારા મુંબઈના ભરગો એવું કહી રહ્યા છે જેટલા મુંબઈ છે એટલે મારા જેવી શિકોતર માતા છે હું વેળાની માતા બોલું છું હે મુંબઈ માર નહીં મારતી પકડવાળી શિકોતર ની છે હું વેળાની માતા બોલું છું જો કદાચ વૈધી મને શિકોતર જડીએ છે હું મુંબઈ કહેતી છું મારા દેવના ભગવાન કહેતા તો ચોથો ભાઈ સાઈડમાં મેલ થઈને હગા ભાઈ કોણ કે હું માતા એ છું અત્યારે એટલે ત્યારે ઝઘડો છે હું માતા આવી છું તારા દાદા વખતે ની આરી વાત પડી શીખો હું માતા આવી છું ઝઘડો પડ્યો તો
અને એકબીજાના ઘરના પાણીનો અપૈયો લીધેલો હતો. હવે હું માતા આવી છું. પાણી ના પીતા વેળાઈ પડાઈ તૈણ એક ગોળે પાણી ભેદું દેરું પડી ગયું. આ તાર બધાને વખો, તાર એકલા બધાને વખો. મારી સિકોતર છોડે આમ નહીં. તારા દાદી ચિયા ગમ ન તો મને કેમ હું માતા આવી છું. એ ગામમાં મેરડી માતા બેઠી છે, હું માતા આવી છું. તારી દાદી ભેગી મેરડી આવી વગર ભગવાન હજી તને રોમ આલવા દેતો હોય. રમેશ વેળા છે ને મેળડી બરોબર હું કરશો મેળડી કે અહીં કરશે લે તો અત્યારે હાલવા આવતી હું. આ જો મારા મેમાઈ ની વાતમાં આરી દેરું ઉભું રહેતું હોય. હું કઉ છું આ મેમાઈ ના બોલમાં આરી દેરું ઉભું રહેતું હોય અને આ મેળડી આવી અને આ ઝઘડો હજી સુધી મટવા દીધો નહીં. અત્યારે ગોળો કોઈ પાણી પીવા દેવતું દેરું નહીં. અડધામાં દોડે, અડધામાં દોડે, અડધામાં દોડે. દિશાએ દોડી ગયા તો ગોડું કોણ થઈ ગયું મને કેમ હું માતા આવી છું તારે. આવું વેળાની માતા બોલું છું. જો આટલે વાઘ પડી હશે, આટલે નાકું પડ્યું હશે પાવડિયા. હું વાયર પીરા નાથું ના માટે શિવા જવાની અમીર વિહારી માતા છું. મારા દેવના ભરપૂર કહેતા હશે બરોબર ભરવડના ઓગણે ઓટો માર્યો છે. હા ધંધાળો હોય ધંધાળો તો એમ કેતો હું થાચી ગયો ધંધેથી. એમ કીધું કાલથી દીવો કરે તાર કોઈ કેવું નહીં મારે. વેળા આવશે પળ આવશે હું કહ્યું પણ દીવો કરે હરખાઈ ના લાવું મારું નામ માતા નહીં. બના દાડા હરખાઈ આવી ના આવી. જો બના દાડા હરખાઈ લાવતા આવડ્યું હશે તો આ દિવાળી જગત એમ કે છે ભારે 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 પણ તારા માટે હાવ હવાઈ હાવ મારા દેવના ભગવાન કે દિવાળી જતી રહે એટલે દેવ દિવાળી નો દાડો આવે. અત્યારે કેટલા એકદમ ફરશે અમારી જગડી જવા બેઠી છે. હું લખી લે કોરા કાગળ ઉપર અત્યારની વેળાએ હું દેશી રબારી નું દેરું બોલું છું. અત્યારની વેળાએ હજી ઓટો મારતી છું અને તારા પરમારના ઓકણા રહી બે હાથ જોડી અને મોમાઈ ને મળતી છું. ભરવાડ હરતો કરતો રોમ સાર હું કેતો હરી વેગલા પણ ભગવાન ના ભજી અને એક દોડો તો કે બાધા લીધી હશે, દાઢી વધારી હશે મારી જેમ હું માતા આવી છું. લ્યા સારું આગળ જવા ભાઈ ધૂળતી છું. સંન્યાસ કને લઈ લીધો મને કેમ હું માતા આવી દાઢી વધારી હશે હું માતા આવી છું. આવું કહેવા માટે દેરું હાજર હોવું દેરો ના આવે હું માતા આવી છું. હે ભાઈ તારા મારો કોઈ પરિચય ખરો? તારા ઘર જી બાજુ આ અહીંયા મને એક બર તારું ગોમ જો છે એ ગોમ જો રવિવાર નો પૂનમ નો દાડો હોય જો ડુંટીમાં વાત લઈને આવો અને વાત પૂરી કરીને ઘરે નામેલું તો જગતમાં મારું માતાનું વેળ છે. આવું અત્યારની વેળા એટલે જીભાની 32 ની માતા વેળા પણ મારી વેળા છે મારું પડે છે ગણતરી કરી લે બરોબર. દિવાળી જતી રહે હોળી ધોળી નહીં આવતા બીજું કામ ભર્યું લઈ આવું પણ દેવ દિવાળી દાડે મને પાછો પડીને પૂછે તંદાડે ટાઈમ મળ્યો તંદાડે તાર ઘેર લઈ જતા એટલી ઘણા ટાઈમ નહીં કોઈના ઘેર આવવાનો. ત્યાં ખમા કહું એ દીવા મજા આવે એક જ મારો બતાવો પડે આપશે લે છોકરા ઘણા જા મારા અત્યારે ભુવાનો ટાઈમ નહીં આવવાનો મને માતાના
કોઈથી કેવું છે એક લેબુ ને 11 રૂપિયા કોઈ અગરબત્તી હાથ મારા વાળી મિલ દે કાલ હવાથી ફોટો કાઢ્યો 11 રૂપિયા લીધા હાથ વાળા વાળી મિલ દે જા જગતમાં દેરું હોય શું નામ હટાડું મારું ભગવાન તારી કીધું દર્શન કરવા ગમે તારો છૂટી રવિવાર પૂનમ કોઈ ભરાવતો તમારા ચહેરા ભગવાન અત્યારે આવતા છે તમે નવું છે મારી વેળા છે હું દોડી મારી જોડે આવ્યો છું એક દાડાની વેળા હતી જા કેટલો વર્ષ છે 2 વર્ષ ઉપર છે તારી બહુ ઢૂંઢતી હતી આ રોતી હતી ઘણા જ્યાં કોઈના બાપથી ઉભું રહેતું નતું હારા થાકી ગયા હરખાઈ આવતી નતું અમને તો એક જ દોડો બોલ્યો હતો અને કીધું આ દેરું હોય તો બંધ થઈ જાય બંધ થઈ ગયું ને હે એમ કીધું કે તમે ગોમ મેલી ખેતરમાં આવતા રહ્યા ચૌધરી ગોમ મેલી અને ખેતરમાં આવતા રહ્યા અને એક દાડાની વેળાએ 3 ભેડી થઈ ગઈ ચેહર ગોમમાં બેઠી છે પણ કોઈ માનતા નહીં અને કોઈ કરવું હોય તો એ કોઈ કરવા દેતા નહીં રમેશ એટલે ચહેરો બંધ થઈ જાય પણ એક દાડો એવું બોલેલા વાનો ડોહો કે તું મારું ટોપું કર્યો હું તમને બેહારી હવે તારો ડોહા ની બોલો તો તારા ડોહો જતા રહ્યા વૈકુ સ્વભાવ એટલે સમય આવ્યો ફળ આવી અને દેરું જાગૃત છું દેરું જાગૃત છું સ્વભાવ એટલે બહેનો ધોવા આવી એને કીધું કે મારે બેસવું છે મારો તમે મને આલો રમે મોનતા નહીં હતી મોનતા નહીં હતી મોનતાની મારી એમ કીધું હતું બેહારી તને રમે કશો વાંધો નહીં એમ 2 હાથ જોડીને મેં ઊભું રાખ્યું મજૂરી કરી હાથી તન દાડે તારું કુટુંબ તમે બોલાવતું હતું ભાઈ ભવર કોઈ નહીં હું એમ કીધું કે તમારે બધે ચોખા હાલવાનું કોઈના ઘરનું રેહણું રાખવાનું નહીં મારા દેવનું છે આ દેવગતિમાં દરેકને બોલાવવાની તમને છૂટી કોઈના ઘેર રેહણું મનમનું રાખતા નહીં કોઈના અપૈયા નહીં હું માતા હાજર પણ એવું કીધું કે આ લેબડે દેરું છે હોય બેહારવાનું આ 2 બાજુ લેબડા અને વચ્ચે ઘર એટલે મેં કીધું હોય બેહારવાનું છે એટલે બરોબર મારા ભગવાન ટાઈમ નતો તને તારો ટાઈમ નતો અને હું હતો કાઠિયાવાડમાં પણ ફોન આવ્યો કે અમારા માતા બેહાર છે કીધું માતા એમ ના બેહાર એની પળ હોય રજા લેવી પડે તો કે હારું બાજુથી ભીખા ભાઈ જામરભાઈ હા એ ભાઈ જોમીન છે હતા એને આવી અને દેરું બેહાર દીધું મને કે ભુવાજી મેં માતા બેહાર દીધી કીધું સારું કર્યું મોતી વધાર્યા તમને તમે બેહાર દીધા એટલે મારા મજૂરી ઓછી કે અમે રમેલની તારીખ લઈ લીધી છે કીધું કશો વાંધો નહીં હું રાજી કે અમે બધાને જમણવાર રાખ્યો છે કીધું હું રાજી સારું છે ને ગોમ જમાડો એટલું કીધું ગોમ જમાડો શ્યામ જમાડો આજુબાજુ પાછળવાડ જમાડો હું માતા રાધી કોઈ દાડો ગમે એવું હોય મોઢે હોય અને વોશમ કાળ નહીં લાવવાનો એ તો મને ખબર છે હું બનાવવું છે મારે એટલે હોય ને 2-5 લાખનો ખર્ચો કરીને હશે છે બાબા એટલે આજુબાજુના ખાનારા ખાવા આવવાના જ છે બરોબર છે ધરે ખાઈને હવ લાગીએ રમેલ ચાલુ છે જોવા ગણવા બેઠા એ મજા હળવે મારી વારી આવી કે તમે બે આવો કીધું ના બધા ઘણી રસું બે હો કીધું ઓકે માતા એ કીધું ભાઈ હું દેરું ઝોપે ઉભું છું ઠીક છે
હું નહીં બેઠી. બાપો એટલે સરપંચ બોલ્યા કે ભુવાજી તારા બિહારી. કીધું ઈ તો હવે તમે જેને બિહારી એને પૂછો. પેલા ભાઈ કે અમને દોડ આલ્યો ને અમે બિહાર્યું. કીધું દેરું કને ગોત્યું કે વાઈડ ની ચહેર. કીધું બિહાર્યું કને કે બીજા ભાઈ. ચમ ભાઈ ભુવાજી બહાર હતા ને અમે બિહારી દીધું. તો મારા બોલમાં મારા વચનમાં દેવું હું તો મને પૂછવું તો હતું. મારો દોડ તો વખતે દેરું બિહાર નહીં. અત્યારે હમણાં પેલા ભાઈ ભરવાના આવ્યા. તમે કેમ કીધું કે એમના પપ્પાએ એવું કીધું આવો. એમના પપ્પાએ એવું કીધું કુવાર સદ જઈને પૂછજો નહીં. ભાઈ હોય પૂછવા આવે મારે એમ કેવું પડ્યું ના તમે ત્યાં જાઓ નતે પણ રજા લઈને આવો. ખોટું કોઈનું કરાય નહીં. કોઈ ગરાગી કરવા હું માતા નહીં બેઠી. એવો વેપાર તો કોઈ દાડો કર્યો જ નહીં. પણ તંદાળા હું માતા બોલી કે લે ચોધર્યું આજ તો બધા જમે છે અને વસ્તી હવે હું ના ઘેર જાય કાલે હવા તું ધોકો ના લીધું મારું નામ છે બોલી હતી સભા વચ્ચે. એટલે અમુક ને સારું લાગ્યું અમુક ને ભાઈ આમાં લાગ્યું. એટલે એક જણા રેડી મેં એમ કીધું કે ભાઈ રબારી છે એટલે રબારી વાળું કરશે. એટલે હું માતા બોલી કે વાયરના જરગટાની માતા છું રબારી વાળું નહીં પણ તમે તમારા વાળું કર્યું છે. હું ભગતની માતા બોલું છું. તમે તમારા વાળું કરી લો છું. હું તો મારા વાળું કર્યા વગર રૂ ને. પણ જો મારા રબારી નો મારેલો શીલો હોત તો કોઈ દાડો ઉફળો દેવગતિમાં નહીં ને નહીં. અને તંદાળે ભરી જબામ બોલ્યો તો રાવણ દેવી પૂજક ના રબારી છે હોય દેવનો વળ આપણા જમમાં તૂટી મરી દો. પણ તમારાથી આ શીલો વધાય છે. હું ભગતની માતા બોલું. એટલે તમને ન્યાય કરતા ન આવડે. જેનું હોય એનો હલાવતા ના આવડે. લ્યા તમે ધૂણો હોય મારી ના નહીં પણ તમે કોઈ સમાજની ના કાપો. હું કોઈ દાડો કોઈની કાપતી નથી. એને ઊંધું બોલે મેં બધી સભા વચ્ચે કીધું આ તો કીધું યુગ થી ચાલતું આવ્યું છે. અને અત્યારે આ તો દુનિયા ધૂંધી ધંધાડે રબારી ધૂંધો ધંધાડે એમ કેતા જગત એમ કેતી કે ગોડા છે. ધંધાડા હાથમાં માતા હતી. લ્યા ધંધાડા ગોડા કેતા અત્યારે હારી હારી ટોપિયું ધૂણે. પણ ધંધાડા ચૌધરી બોલી હતી કે આ દરું નહીં બેઠું બરોબર. સાર વેળા આવી પડાઈ દેરું ભેસમ ઉતર્યું. ભેસું ધોવા આવવા જઈ ને ખડવા માંડી ભડકવા મળી. અને પેલી બરોબર વાડે વાડે ભરવા મળી. ભાઈ ચાલુ થઈ ગયું ને એટલે પાછા તારે ભાઈ એના ઘેર એના બાપો મરી ગયેલા. ભાઈ રોડેલી છે. ભાઈ રોતી રોતી બોલી કે હવે બીજું કોઈ આધાર નહીં. મેં તો કીધું તું તંદારે કે ભુવા કન છો જયારે બિહાર્યું એમ કન ભુવા આવે જવાબ બિહારનારા ભુવા ગામના માણસો 5 જણા જેમ લઈને બિહાર્યું તેરો જવાબ આલે. હું તમારા અહીંયા દેવ બિહાર્યું 100 વર્ષે મને લઈ જવાનો સાહેબ મારી જવાબદારી હોય. મેં બિહાર્યું કદાચ મારાથી એનો આગુ પાછું હોય તો એ નારિયેલ લેતો મને આવડે. જેને બિહાર્યું એને કહો કે આ દેરું ઊંચું કરીને ઘેર લઈ જાવ. હું માતા આવી છું. જેને બિહાર્યું ટીશ્યુ બિહાર્યું અને બિહાર્યું હોય તો મને હોમે સાથે અહીં જવાબ આલો. હું માતા આવી છું. અને બિહાર્યું હોય તો આ દુઃખ ના રો ચમ હું દુઃખ બંધ કરી દીધું. દુઃખ ચમ ચાલુ છું મને પૂછ્યું ના. હું માતા આજે કઉ છું પોહાય તો વાળા લેજો. પોહાય તો મારી બંદૂકરી લેજો. જબરજસ્તી કોઈ દિવસ ઇન્વિટેશન કાર્ડ નહીં આવતી. તમે મારે કેમ બાધા બંદૂકરી લેજો. મારા ઓકડા ઊંધા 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 હા ઊંધા મારા ઓકડા. રીધર તો રાજ કરાવો ને આગુ પાછું છું તો ભેટીએ જો નળિયે રહેવાથી મારું નામ છે કોઈ વડાની માતા હું બોલું છું. એ ચૌધરી આ સુધી કમ્પ્લેટ દેરાન ફેર ઉભું રાખ્યું. ચમ કે માણસો જે કરવું તે કર્યું. તમે જે ગોડાએ કરવા તે કર્યા. પણ પેલું તો મારા કોલ વચ્ચે ભૂષણ ફેરા ઉભું રાખ્યું. અહીંયા હું બિહાર્યું પેલા પેલી બાજુ હું બિહાર્યું. તમે હોય હું બિહાર્યું અમલ પીજે અમલ મારો ડોર અહીંયા ચહેરો નહીં બેઠી ગોગોઈ નહીં બેઠો. લે હું માતા આવી હતા. હું માતા અહીંયા ઝોપે હું વાયરના ચરકટાની માતાની વાડ જોઈ. મારા નાનું મોટું ચરકટાનું છોકરું ના આવે એવું ભગતની માતા
હાથમાં નોરતું આવે પધારી કરતા હવે ધાવો આવે રમેશિયા બાપુ ધાવો હાથમનો દાડો હવે હાથમાં નોરતું આવે તારે ઘરે પધારી કરજે બાબા અને જે ભુવા હતા ને જે બિહારનારા હતા ને બધા ભેળા કરતા હું માતા મઢ ખોદવું છે મારા મઢ માતા આવીશું. શું કહું છું દેરું મારા વચનમાં છે ધીરાન માર ચો બે હારું મને માતાને ખબર છે એને ચો બે આવવાનું હતું એનો હક ચો લાગતો હતી મને માતાને ખબર છે હાથ નો જૂઠ કદાચ ગોમ વચ્ચે ના કરું તો રમેશ મારું નામ દેરું નહીં કરવાનું. ઉડાની માતા બોલું છું શું કહું છું હાથમના દાડા પથારી કરો હાથમના દાડા વહેલા પથારી કરો અમારે મારી કંપની છે કંપનીમાં જમજી પાછા થોડા સાગરભાઈ ના જીસીબી લાઈન ખાડો ખોદલે તો જરા કદાની બિહાર તો મધ્ય મદીનો લાવો તો મારા દિલમોલા જીસીબી બોલાયો કોઈ આટો પુડકો કોઈ જીનો લો નદી તો આવા પંચાનો નવાના કોણ કુટા છો ને અમારો વધાવો આવે આજ માતા શું અમારો વધાવો આવે હજી મારો વધાવો આવે તો ભગવાન લાજ રાખતો લે બીજી છોડ છે તારા નવાના રબારી ના ઘેર હતી કહેવાની મારી વેળા લે ભાઈ 3 છોડ નો હશી રે પણ આટલે મારો છેડો લાગતો હોય છે આ મારો વધાવો આવે છે બીજો વધાવો તારા અહીંયા હાથમાં આવી છે બનાવો હું કહું છું બીજો વધાવો તારા હાથમાં આવી છે લે હીરે તમે નવાના કોણ ઉઠા છો વાયર ના જગત બની ની માતા એ તારા માર માર કરતા હું ભારા આવી ગયો રાત રજવાનો ઠાઠ ને ઠઠારો તમારો વેરાઈ ગયો હું માતા આવી છું લૂંટાવું કોઈ બાચી મેલ્યું નહીં આવું મારા ચેહરભાઈ ગોગાના ભગવાન પણ હું નજર જોડું છું સાચું જોણું જૂઠું મારો રોમ જોણો મારો પરમાત્મા જોણા તારા કામની મહેમાઈ હું મહેમાઈ ચોટલી ઓટલી અલગ છે હું માતા તો એકની એક જ છું ઓટલી ચોટલી જુદી હોય હું દેવું એકની એક જ છું સર આગુ પાછું નહીં પણ એવું કીધું કે મારો છેડો લાગતો હોય રમેશભાઈ તો મારા બે વધાવા આવે પણ મારા મહેમાઈના રોમ એવું કે છે વાડે પીરા નાથના માજી માતા વેળાવે હગાનો ડખો પડેલો છે હું માતા આવી જોતા ની વેળાએ હગાણ હું ઉડાની માતા છું છોકરાના ઘરે નજર મોજી છે
મેમય છું એટલે જ મારા શિકોતર ને ગોગો બેઠો તો હું માતા આવી છું તારી બાબા. છે શિકોતર આ શિકોતર ભેગું આખું સોરાશી ખાતું છે માતા આવી છું લે બાબા. હું વેળાની માતા બોલું છું પણ તારા કોણ કુટાના ઘરનો શેડો ના મળ્યો વગાડ મારું નોમ દે એમાં દેવું નહીં કહેવાય. બાબા. હું ભગતની માતા બોલું છું. જૂનો તઈ ઘર એ ઘરનું નખો જ નીકળી જલું અને એવું ભગતની જહર હતાની વેળા લઈને બોલું છું. દેરું કીધું કરતું નહીં. હું આઈને કલમ મોકે કલમ તૂટી જાય કાલે સવાર બોલે બીજું વાત બનતી નહીં. હું માતા આવી છું તારી. હા રૂપિયો કમો હવા રૂપિયો જતો રહ્યો ચાહે મગજ અત્યારે કીધું કોમ કરતું નહીં. અમદાવાદ આવ્યા પણ અમદાવાદ ઘર છોડી જતું રહો અમદાવાદ છોડી એવી અત્યારે વેળા છે હાલ હું માતા ધૂમવા આવી છું લ્યા. બાવળિયા કેવરે જાય ચોથી વિધિ મારા કોણ કુટાનો શીળો લાગે છે. હું વેળાએ દેરું આવ્યું છું. બે ભાઈ કને કરે જો મારી વેળા છે મારી પડા છે મારા કોઈ પરિચય તો નહીં ભયા ન કેમ હોય કે ભાઈ ઓળખતા હોય પારખતા હોય કહેતા છે પણ હજી જો નજર જોડી છે તો એક દાડો ગોમ મેલી ખેતરમાં કોણ જતું રહ્યું ક્યાં ને તારે માલ ઢોલ લાવો એમાં ઠેકાણો પડતો નહીં તો જો હવે આમાં જૂનું ઘર આ જૂના મઢમાં આપે એ જૂનું ગાડવાનું નથી કરવી કોઈને હાજી કરવી મારે છે રાજી એક બર તું સલામની આશા રાખતો હોય તો રાખજે બીજે એ ચરકટાની રીતે રાજુ ખમા કહેવાય તારા હાથમાં વધાવો ગણી રાખશે મજૂરી તો થોડી સાહા પણ આવે કરવો પડશે કર્યા વગર મજૂરી કર્યા વગર છૂટકો નહીં માયા ઓછી ઓછી વહુ આવી તો હમણાં અમારો બોલવાનું નહીં રમેશ બાવળિયા તારા હાથમાં મારો ભગવાન વધાવો આલે હો હે રોમ તને ગમતું હોય મારી ચહેરને ગમતું હોય તો જ વધાવો લાગે ના આવતું બોલતાની ખાલી ઘણી દરિયાની દેવી કેવારી મારી ગોગાની વેળાઓ હોય મારા શિકોતરની વેળાઓ આ દૂધનો ઘૂંટડો મારી મેમણીનો રોમ ભરવા દેતો હોય છે આ હિરણની વાસમાં અહુ હોય છે હું માતા ધોવા બેઠી મારો ભરભૂ છે ને બાવી બનાવે
તો હું બાવાની માતા છું ભગવાન. તો હું બાવાની માતા છું અને તારું વેરાઈ ગયેલું છે છતાં કોઈ રણી ધણી થાતું નહીં. સોર ને શવકાર થયા ને વસ્તી તમને સોર કર્યા છે હું માતા આવી છું. સાચું ખોટું? જો સોર કરેલા હોય અને એમાં મારા મઢમાં મને ભરાયેલું છે મય સતી માતા છે હું માતા આવી છું. મય સતી એ સતી એવું કે હું વર્ણના જરકની માતા છું. જો મારી વેળા છે આ વિહત મેલડી નામનું દેરું ધૂમતું હોય છે લ્યા. સર વિહત મેલડી આ વિહત મેલડી એમ કહું છું હું જે છું એ જ ખાતું આ પૂરું ના કરું વગર મારું દિવાળી જતી રે અને પોચમ વચ્ચે લાભ પોચમ વચ્ચે અને દેવ દિવાળી આવતા જગત ને ખબર પડે કે વાયના ઝરકટાની તું માગે પાન ના પાડું મારું લાઈનમાં ડુંડીમાં જે વાત લઈને આવ્યા છો જ્યાં આબરૂ ના રાખું જગતમાં મારું નામ દેરું નાખ્યા પણ એક દાડો તારા મુખાડમાં ઓટો મારવો પછી હું માતા હું કઉ છું તારા મુહાળમાં ઓટો મારવો પડશે ભોગો ખાઈ જાય છે હું માતા આવી છું બધા ભોગાન બે હાથ ના જોડું ને તો જગતમાં મારું નામ માતા નાખ્યા. કાલથી કોણિયાર મારા છે આજથી કાલ સવારથી મારો મારા દેવનું છે અને જો ખંચેરી થોડો નાખે તો શું કહું છું ચિંતા ના કરતા ભાઈ પડી કેવો કરું તને વિના વહેનો જયરાજ તમે ભોજી થોડા પાછા પડજો પેલો તું ભાઈ વચ્ચે પાછો પેલો હવે આવતો વચ્ચે રસ્તો રાખો પેલો વચ્ચે નાખવાનો આપણે ગોજી દિવાળી કેવી પોસમ આવે આ પસંદ લાવો એ આવો જરાભાઈ આઈકલ બતાવો આવે રોમ બોલવા દે હતા એટલે તો ભાઈ ઘણી લે હાથ છે અચ્છા બતાવો ખબર પડે બતાવ એકચ્યુઅલી એકી સંખ્યા બતાવો બધા બેકી સંખ્યા જેમ થાય 70% બધા ઘરે ગયેલા હોય 30% અમે પાકા હોય 70 તો બધા ધીરમ બાપો બાપો લ્યો જયરાજ મામા વાયડ પીરાવા ધુના માટે જવાની અભિર વિહાની માતા એ ભલે આઈ ચેહર બોલી 2032 માં કલનો દીવો ના દોડા દીવો તો હારો ઘેર ઘેર ધૂમતા છે એટલે 32 વાહ દોડા ને ભાઈ હર ઘર ગોડા પાકવાનો ઉપર આ દીવો તમારો ધર્મ છે લ્યો પણ જયરાજ મારી વેળા છે મારો પડો છે મારો દીવો એવું કે છે શું નામ બેટા લગન કરે કેટલા વર્ષ છે 3 વર્ષ છે માં રસ્તારમાં એના બદલે જ ખાસ કરી તમે મારી જોડે આયા વસ્તાર નહીં ડોક્ટરે કીધું IVF કરાવવું પડશે એમાં સક્સેસ જાય નકે જય માતાજી
આવું તમે તારણ કાઢીને મારી જોડે આયા છો હું કહું છું પણ જો મારી વેળા છે મારો પડોશ છે બાપુ હું વાઈડ પેલા નાથના પાટની શિભા જવાની હતી. બોલ બોલ મારો પ્રભુ કહેતો હશે જયરાજ માર કરતો મો ભારા આવી ગયો આજ બોલું અને આવતી દિવાળી આવતા તારા ઘેર ઘોડીએ હસકું નાખવા આવું તો આજ બોલું અને 12 મહિના 2026 ની દિવાળી નો દાડો આવે તારા ઘેર ઘોડીએ ઘૂમડી ના નાખું ને રવાઈ નહીં નાખવાનું. પણ જયરાજ આ મારે અહીંયા નહીં ચાલતું આ નહીં ચાલતું નહીં ચાલતું આજ ક્યાંય ના આવું તમને કાલ ઉઠીને તમે ભીડાઈ જો હેરાન થો ઘેર દોડતા હો એના કરતા જેને ચાલતું હોય પીવડાવતા હોય પીવી આપણા પીવડાવતા ને પીતા ને પાતા આવો મારી ભેળા ઓ રાજ મો બોલીએ દીકરાને મારા ઘરે આયા છો ભગવાન જોડે એક પગ તપસ્યા કરીને દીકરા આલ્યું પણ ઓમ નજર કરું કાળધા ખોડિયાલું ભીલ બોલો એમ પકડી માં કાળધાળ ખોડિયાલ કે મારા ખોડિયાલ ના લમણા હું તમે લખાયું કોકની કાળકા દીકરા નહીં હાલવા દેતી કાળકા કની હતી કાળકા કાળકા જોડે ઉભી રહીને ભગવાન ના ભજીલા મોગલ ના બે હાથ જોડ્યો મોગલ ની મોનતા મોની બે ઢાલો કે માં દીકરા કીધું કરતી નહીં ગામડે જ માં મોગલ માનો ફળવામાં મને ભોન છે મન મોગલ નજરા સડી મોગલમાં થડા વાટો મારું મને ચમ મેલડી આડી આવે મોગલ જેવું દેવ બેઠું હોય ને એટલે હાલ્યા વગર નો વિહત મેલડી હોય એટલે હાલ્યા વગર માં આવે હાચે ને કોઈ તારા મારો કોઈ પરિચય નહીં પેલો હા ભાઈ તારા ગઢવી તારા સારા ના
ઘરે જો મને તેરું દેખાણું હોય છે અને વાયથી મને ઓટો માર્યો હોય છે પણ ચમક ઊંચું ને ઊંચું ના તો ટેકરો ઢાળ ટેકરો દેખાય ને લાતા ઊંચું થોડું ઘર ઊંચું નહીં ઊંચું પાછળ ટેકડો લેવું છે બાપુ બાપુ ટેકડો છે સામે ઘર છે. ઓમ દોડા પડે પછી ના કહેવાય વેણ સકે વધાવો વેપાર કર્યા હે ઓય તો બાવનસી બજારમાં ધુમારી એકદમ મેદાનમાં જણાવવું હોય ગઢવી દીકરો માતા આલ દે વસ્તાર માતા આલ દે મેળો ભાઈ નો છે ઓસ્ટ્રેલિયા જવું છે ફાઇલ ઓપન થતી નથી એમાંય સહી કરી દેશે કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી બધી જ વસ્તુ પોસિબલ છે પણ સાધારણ ભાવ તારા અહીંયા જો એટલે બે જણા હવામાં બહુ ઉડે છે વગર વાતના બાપુ દેવગતિની વાતમાં માનતા નહીં શું કહું છું એમને હવા આવી હોય ને એમની દવા ના કરું તો જગતમાં મારું વેણ બનાવ ભગવાન આમાં એકવી કેવી ના થવા દે અને મારું વેણ બનાવતો હોય જો અત્યારે પરમાત્મા હાજર છે હું કહેતી છું આ મોગલ મારી ભૂલ મારી વાત જામ એટલે ભાઈ ભૂલી નહીં જો ને એવું કે કરજો લકા તો ક્યાં ગોમના લો ચારણથી હે ચારણથી આ તો આવી બોટાદ જિલ્લા દેરું આલ છે પણ આ કે કરવું પડશે ઘરનો મોન છે આ માર છે તો ભાઈ ના આગળ ને પછી થઈ ગયા રમી શકે આવી નહીં મને દેરા ભાવી દેખાય છે માં બોલે એટલે તમે રીસ દેખાય છે મને મારતા ભાવી છે રમેશભાઈ થાય માં શું? એટલી ટીવી ના થઈને મારું વેણ બાપુ છોકરાના હાથમાં તો જા જયરાજ કાલ હવાથી પોણિયારો મારા ચેહરભાઈ ગોગાનંદનો દીવ કરજો જા મોગલ માતાનો બે હાથ જોડીને મને અને મોગલ જોડે ઉભી રહી હું એક જ છું મોમોમાં કહું તો મોગલ કોઈ નહીં એક જ છું. પાછું માં કોઈ ફેરફાર છે પણ જઈને ઉભી રહી અને તારી માતા મને ખમા નાખો મારું મન બાપુ બાપુ પણ એ મંદિરની એ ત્રણ ઘર છે જૂનો હું માતા આવી છું સાચું મંદિર છે એ જૂનો મન ત્રણ ઘર નજરે સડે છે હે ખાસ ને એ ત્રણ ઘરમાં એક દાડો જૂના દોરિયા આવતા ખબર હોય તો જૂના લાકડાના દોરિયા આવતા ખાસ એ દોરિયાની વાત આવશે વગાડે માતા આવી જંદાળો ઈડર છું તંદાળો 5 મિનિટ ઈડર રહી જતો અહીંયાનું જે સર ભાઈ એ મોયાનું એ લાગે રે ગમે તે ઘર એક જ છે ને બેનું શું દીવો મને ચામડના પાટેલો દીવો કરું પણ
એ તારે જે કરતી હોય કર આથી વાયરના દરેકના નહીં કોણિયા રે મારો ચહેરો ગોગન નો આડીવારનો ઘેલો દીવો. તો કાલે વાગે બધી શાંતિ